કેમ છો મિત્રો? મજામાં છો? તમારું અમારી એસએમ પટેલ ફેમિલી ચેનલમાં સ્વાગત છે। આજે આપણે બનાવીશું પાણીપુરીનું તીખું ચટપટું પાણી। તેના માટેની જરૂરી સામગ્રી 2 કપ જેટલી કોથમીર ડાળખા સાથે, અડધા કપ જેટલો ફુદીનો, 1 આદુનો ટુકડો, 6 થી 7 લસણની કળી, 5 થી 6 તીખા ઝીણા મરચાં, 1 મોટા લીંબુનો રસ, હિંગ, પાણીપુરીનો મસાલો, શેકેલું જીરું, સંચળ પાવડર। મિક્સર ગ્રાઇન્ડરની અંદર કોથમીર, ફુદીનો, આદુના ટુકડા, લસણ, સ્વાદ અનુસાર તીખું, તમે ઘરમાં જેટલું તીખું ખાતા હોય એ પ્રમાણે મરચાં નાખશો, અને થોડા બરફના ટુકડા। પાણીપુરી માટેની ચટણી પીસી નાખી છે। એક બાઉલમાં તે ચટણી નીકાળી લો। પછી તેની અંદર 1 થી 1.5 લીટર જેટલું પાણી નાખ્યું। તેની અંદર 1 ચમચી સંચળ પાવડર, 1 ચમચી જીરા પાવડર, 1 લીંબુનો રસ, 2 ચપટી જેટલું હિંગ, એક ચમચી પાણીપુરીનો મસાલો નાખો। આ બધા મસાલા નાખી અને થોડી વાર માટે 10 થી 15 મિનિટ માટે આ પાણી એક સાઈડ આપણે મૂકી દઈશું। આપણું પાણીપુરીનું પાણી તૈયાર થઈ ગયું છે। આપણું પાણીપુરીનું તીખું અને ચટપટું પાણી તૈયાર થઈ ગયું છે। થેન્ક યુ ફોર વોચિંગ માય વિડીયો। લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને કમેન્ટ કરો।